હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હેલો એવરીવન, હું મનીષા તમારું બધાનું સ્વાગત કરું છું. ફ્રેન્ડ્સ, આજે જે છે હું તમને એક એવી જગ્યાએ લઈ જાઉં છું કે ત્યાં એક એવી વ્યક્તિ છે કે જે તમને લાઈક અત્યારે જે મોટામાં મોટી પ્રોબ્લેમ છે કે લોકો વિચિત્ર રીતે જે છે જેમનું બોડી વધે છે અને જેમને થોડું અગલી ફીલ થાય છે, એવું બધું ખાતા પીતા પણ નથી અને એવું સમજાતું પણ નથી કે શું થાય છે. તો આજે આપણે એવી જગ્યાએ જઈએ છીએ કે ત્યાં જે છે આપણે એક ડૉક્ટરને મળવાના છે કે જે છે આનું સોલ્યુશન કાઢશે. તો ચાલો આપણે વધુ વિગત જે છે ત્યાંથી મળશે તો અત્યારે ત્યાં જઈએ અને તમને હું બતાવું કે વ્યક્તિ કોણ છે, એમની સાથે મળાવું અને ત્યાં જે સોલ્યુશન જે આપે છે એ પણ તમને જરૂર મળશે, કેમ કે આજે ત્યાં સેમિનાર છે. તો ચાલો આપણે ફટાફટ ત્યાં પહોંચી જઈએ. સો ફ્રેન્ડ્સ, આપણે ફાઇનલી જે છે અહીંયા આવી ગયા છે અને આ છે લોર્ડ્સ હોટેલ અને ત્યાં જે છે હોલમાં જે છે આ સેમિનાર રાખવામાં આવ્યો છે. અત્યારે તમે જે સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ છે અક્ષય કુમાર અને અક્ષય કુમારનો જે આ વિડીયો ચાલી રહ્યો છે એ વિડીયો છે મોટિવેશન માટે કે અત્યારે લાઈફમાં જે આપણું રૂટિન શું છે એને કેવું રાખવું જોઈએ એ જે છે વિડીયો આપણને અક્ષય કુમાર દ્વારા સમજાવવામાં આવે છે. સૌ પ્રથમ જ આ જે છે મોટિવેશન વિડીયો એટલે બતાવવામાં આવે છે કે આગળ જે કાંઈ પણ આપણે સાંભળવાના છે એ વસ્તુને આપણે પોઝિટિવ લઈ શકીએ કે જિંદગીમાં ગોલ જે છે એ કંઈક હોવો જોઈએ અને ખુદની તંદુરસ્તી માટે જો આપણે એક ગોલ બનાવી લઈએ તો પછી કહે છે ને કે જિંદગી છે તો બધું છે, તો આ કંઈક એના જેવું છે. તો અત્યારે જે છે આ વિડીયો તમે જોવ છો અક્ષય કુમારનો, આના પછીનો જે વિડીયો છે એ તમને એમના ડાયલોગ સહિત જે છે એ હું સંભળાવીશ કે વિડીયોમાં એ શું કહે છે. પણ જો માણસ ધારી લે તો બધું કરી શકે છે, બસ જરૂર છે એમને જિંદગીમાં એક વસ્તુને મગજમાં ઉતારવાની કે મારે આ કરવું છે અને આજે કરવું છે અને અત્યારથી જ કરવું છે, તો એમને કોઈ રોકી શકે એમ નથી. તો અત્યારે આ મોટિવેશન વિડીયોમાં પણ એ જ કહેવામાં આવ્યું છે અને ડૉક્ટર જે છે એ પણ એ જ કહેવાના છે કે જે કાંઈ પણ કરવું છે બસ તમે એકવાર ધારી લો એટલે તમને કોઈ પણ રોકી નહીં શકે. તો ચાલો હવે જે આપણે આગળનો જે વિડીયો છે એ હું તમને ડાયલોગ સહિત સંભળાવીશ એટલે તમને ખ્યાલ આવશે કે હવે આગળ જે છે એને કેટલું પોઝિટિવ લેવાની જરૂર છે. આપ ખુદ, આપ ખુદ અપને સબસે બડે દુશ્મન, આપકે અંદર કી આવાજ હર સુબહ આપકો કહેતી હૈ ઉઠ જા દોસ્ત, આધા ઘંટા એક્સરસાઇઝ કર લે. આપ ક્યા કહેતે હો? નહીં, કલ કર. कल फिर वही आवाज बेचारी आपको याद दिलाती है, भाई कुछ नहीं तो वॉक ही कर ले. आप कहते हो नहीं आज संडे है, मंडे को करेंगे. जब आप रसगुल्ले घटक रहे होते हो तो वही आवाज फिर कहती है, भाई रुक जा कितना मार दूसेगा, पर आप सुनते कहां? तो आपका दुश्मन कौन है? आपको अब भी वक्त है, समझ जाओ. आज मैं आपको 5 छोटे नुस्खे बताऊंगा, समझ लोगे तो जिंदगी बदल जाएगी आपकी. क्या दरवाजा खोल,
एक मिनट, आप समझ लो ये आप हो। दरवाजे खुले हैं। दूसरों की नहीं, अपनी टांग का इस्तेमाल करो, दरवाजा खुद खोलो। अरे एक्सरसाइज नहीं करते हो तो कम से कम ये छोटे छोटे वॉक तो कर लो। तो एक बार और घंटी बजाना मुझे वॉक करने। बजा बजा। लिफ्ट की बजाय सीढ़ियां ले लो, वॉक करने के लिए छोटे बहाने ढूंढो। पांचवें माले पे घर है मेरा। अरे कम से कम दो फ्लोर तो चढ़ लो, उसके बाद लिफ्ट ले लेना। धीरे धीरे तुम्हारी एनर्जी बढ़ेगी, फिर दिन में कम से कम आधा घंटा योगा, डांस, जिम या वॉक जरूर करो। मीठा और नमक कम करो, अगर कम नहीं कर सकते तो आधा करो, एक चम्मच की बजाय आधा। अरे अरे रुको, गुलाब जामुन गटकने का मन करे तो एक पूरा नहीं, एक छोटा सा टुकड़ा खा लो। अंकल जी, अंकल जी अगर डायबिटिक है तो उनको मीठा बिल्कुल नहीं। ओके तले हुए खाने से बिल्कुल दूर भागो। अगर ऐसा लगे कि तुम इच्छा नहीं मार सकते हो तो फैसला करो कि हफ्ते में सिर्फ एक दिन थोड़ा सा खाओगे, सैटरडे या संडे, फिक्स करो। संडे। भाई साहब मजे से खाओ। बस सिर्फ इतना ध्यान रहे कि आपकी प्लेट में हर वक्त सब्जी की मात्रा दूसरी चीजों से ज्यादा हो। भाई साहब आप सुपरमैन की फैमिली से नहीं हो, कोलेस्ट्रॉल, ब्लड प्रेशर, डायबिटीज ये सारी बीमारियां आपको हो सकती हैं। अगर आपकी उम्र 35 के ऊपर है तो साल में एक बार ब्लड टेस्ट जरूर करवाइए, अपने डॉक्टर से मिलो या म्यूनिसिपल कॉर्पोरेशन ऑफ ग्रेटर मुंबई की क्लिनिक्स में जाओ। पूरे मुंबई में कई क्लिनिक्स हैं जहां आप फ्री ब्लड टेस्ट करवा सकते हो। आप अपना भविष्य तो नहीं बदल सकते पर आदतें जरूर बदल सकते हैं। आदतें बदलो, भविष्य अपने आप बदल जाएगा। सिंपल है भाई, मेरे साथ हुई, मैंने अपनी बॉडी का ख्याल रखा, अब मेरी बॉडी मेरा ख्याल रखती है। અહીંયા જે છે એ ડૉક્ટર મેહુલ વિકાણી જેમનું ક્લિનિક સેન્ટર છે એમની પૂરી ડિટેલ્સ જે છે અહીંયા તમે જોઈ શકો છો, બધી ડિટેલ્સ જે છે અહીંયા આપવામાં આવી છે અને તમારી કેટલી તમારા જે રોગોથી પીડાઓ છો એનું સોલ્યુશન પણ જે છે ડૉક્ટર આપને જરૂરથી આપે છે। તો અહીંયા જો એમનું એડ્રેસ છે, એમના કોન્ટેક નંબર છે અને બધી ડિટેલ્સ જે છે એ તમને અહીંયા જે છે આ લાઈન પર બધું જોવા મળે છે। ગુડ ઇવનિંગ બધાને, ઘણું બધું કોરિલેટ થયું હશે તમને ક્યાંક ને ક્યાંક, એક પછી એક નાનો મોટો કંઈક પોઈન્ટ તો આ અક્ષય કુમારના વિડીયો સાથે તમને ક્યાંક તમારા બોડી સાથે તમારી ફિટનેસ તમારી હેબિટ્સને ક્યાંક તમને એવું લાગ્યું હશે કે ના આપણે પણ આમાં આવીએ છીએ। એટલે આજનો મેઇન હેતુ આપણો એ જ છે કે આ વેઇટનો ઇસ્યુઝ છે જે અત્યારના આપણે જોઈએ છીએ તો આપણા દેશની અંદર સૌથી મોટી જે સમસ્યા છે એ ડાયાબિટીઝ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, હૃદયની બીમારી નથી પરંતુ વજન છે। વેઇટના કારણે ઘણા બધા પ્રોબ્લેમ્સ બીજા આપણને થતા હોય છે, એટલે આ સમસ્યાને આપણે કેવી રીતે દૂર કરવી, શું શું આપણે થઈ શકે એ જ આજના સેમિનારનો મેઇન હેતુ છે। સીજીએસ હોસ્પિટલ રાજકોટથીને આપ સૌને નમસ્કાર કરું છું। સૌથી મોટો પ્રશ્ન આપણે આપણી જાત માટે એક જ થતો હોય છે કે શું હું હેલ્ધી છું કે શું મારું વજન થોડુંક વધારે છે
કે શું મારું વજન બહુ વધારે પડતું જ વધારે છે. આ મેઇન ક્વેશ્ચન્સ આપણા મગજમાં કોન્સ્ટન્ટલી ક્યારેક ને ક્યારેક ફરતા રહેતા હોય છે. તો હવે આપણે એ સમજીએ છીએ સૌથી પહેલા તો મેદસ્વીતા, જાડાપણું, ઓબેસિટી એ શું છે. અત્યાર સુધી ઘણા બધા લોકોને એવું હતું કે ભાઈ આ વજનની જે પ્રોબ્લેમ છે એ ખાલી એક કોસ્મેટિક પ્રોબ્લેમ છે કે ભાઈ મારે સ્મોલ મીડિયમ સાઇઝના કપડાં નથી પહેરવા પડતા, મારે લાર્જ એક્સ્ટ્રા લાર્જ પહેરવા પડે છે. પણ હકીકતમાં એવું નથી. WHO એટલે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાં હવે મેદસ્વીતાને એક પ્રકારની બીમારી જ ગણવામાં આવેલી છે. જેમ કોઈ પણ બીજી બીમારી છે શરીરની અંદર, થાઇરોઇડ છે, ડાયાબિટીસ છે, એવી રીતે મેદસ્વીતાને પણ હવે એક પ્રકારની બીમારી જ ગણવામાં આવેલી છે. અને આનું આપણે કેલ્ક્યુલેશન, આજે ડાયાબિટીસ છે તો તમને ખબર હશે કે ભાઈ તમે બ્લડનો રિપોર્ટ કર્યો, શુગર વધારે એવું 200 એવું તો તમને ડાયાબિટીસ છે, કે બ્લડ પ્રેશર તમે મપાવ્યું તો તમને ખબર પડી કે ઓકે મને બીપી છે. તો ઓબેસિટીને આપણે કેવી રીતે માપતા હોઈએ છીએ? તો એના માટે આપણે તમારો વેઇટ અને હાઇટનો રેશિયો ચેક કરતા હોઈએ છીએ, જેને આપણે BMI કહેવાય. અને BMI ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે આપણે મેદસ્વીતામાં ક્યાં ઊભા છીએ. સો ફ્રેન્ડ્સ, મેહુલ સરે જે છે એ આપણને જણાવ્યું કે અત્યારે કયા રોગથી વધારે લોકો પીડાય છે અને કેટલી કેટલી બીમારી જે છે એક બસ એક જ વસ્તુને લીધે બધી બીમારીઓ જે આપણને જકડી લે છે. તો અત્યારે જે છે હું જો વિડીયો બધું લઈશ તો બહુ લાંબો થઈ જશે, એટલા માટે હું તમને ડાયરેક્ટ એ બતાવીશ કે કેટલા લોકોએ એનો લાભ લીધેલો છે અને એ લોકોને જે છે એની કેટલી જે છે ઇફેક્ટ મળેલી છે અને સારી ઇફેક્ટ મળેલી છે. તો આપણને હવે આગળ જે છે આપણે જોઈશું કે એ લોકોને એને શું ફાયદો થયો છે. અહીંયા મેહુલ સર પાસે જે એમને ટ્રીટમેન્ટ કરાવી છે એનો એમને શું ફાયદો થયો છે. તો ચાલો આપણને હું તમને એ વિડીયો બતાવીશ કે જેમાં લોકોએ પોતાનો ઓપિનિયન આપ્યો છે, સાહેબના ક્લિનિકમાં જઈ ટ્રીટમેન્ટ કરાવી અને પોતાનો ઓપિનિયન જે છે એ લોકોએ આપણને આપ્યો છે. 9 મહિના પહેલાં સર્જરી કરાવી છે મેં 15-6 સાહેબ પાસે, ત્યારે 140 હતું, આજે 85 જેવું છે, 84 જેવું છે. એક વર્ષ 9 મહિના જેવું થયું છે. આજે ખૂબ જ સૌથી પહેલાં તો મહેશભાઈ માટે એકવાર તાળી આપણે પડવી પડે કે ઘણું બધું એમને વજન ઘટાડેલું છે અને ઘણી બધું ટ્રાન્સફોર્મેશન કરેલું છે. કદાચ તમે એમને ઓળખતા નહીં હોય પણ તમારા પોરબંદરના સૌથી ફેમસ મધુર ફરસાણ તમે ખાતા હશો કદાચ તો એ એમનું છે, મધુર મધુર નમકીન જે ADC માં છે આપણું યુનિટ. એટલે મહેશભાઈ કયો શું પહેલાં તમને શું શું તકલીફો થતી હતી? મારે BP હતું, પછી પગનો દુખાવો બહુ હતો, બહુ હાલી ન શકતો અને પ્લસ કોલેસ્ટ્રોલ એ બધું હતી જે સાથે સાત જાતના, અને મને રાતે થોડુંક નીંદર પણ બહુ ના આવતી એમ. એટલે અત્યારે બધું ક્લિયર થઈ ગયું છે અને રોજ હું 4 કિલોમીટર હાલું 40 મિનિટ માટે. અને હમણાં હું બહાર વ્રજમાં ગયો હતો ફરવા માટે તો ત્યાં 21-21 કિલોમીટર 2 વાર પરિક્રમા કરી 6-6 કલાકમાં. અને જે આપણે બીકની વાત થઈ હતી કે ઘણા બધા લોકોને બીક લાગતી હોય, તો મને લાગે છે અત્યાર સુધીના મેં જેટલા પેશન્ટની સર્જરી કરે છે એમાંથી મહેશભાઈને સૌથી વધારે બીક લાગતી હતી. તો મહેશભાઈ કેવું તમારો બીકનો અનુભવ કેવો રહ્યો? બીકનો અનુભવ સાહેબ જો મને ક્યાંય બેસ્ટ એમ કામ ન મળ્યો કે જરાય બીક જ ન લાગી. મારે ઓપરેશન પહેલાં સાહેબને કીધું હતું કે રૂમમાંથી તમે મને એનેસ્થેસિયા દઈ દેજો, નકર હું નહીં કરાવું. મેં આ જે કંઈ સાહેબે સમજાવ્યું ને એ તો કંઈ સમજ્યું જ નહોતું. મેં ખાલી સાહેબને એટલું કીધું હતું મને બીક લાગે છે એટલે આપણે નથી કરવું એમ. તો સાહેબ કે મારા ઉપર છોડી દો. ને હું બધે અમદાવાદ ને બધે બીજે પણ બધે મળી આવ્યો હતો બધા ડૉક્ટરોને, અને મને સાહેબારે વધારે મજા આવીને કામ કરવાની અને આપણે બાજુમાં જ છે એટલે પછી એટલે મેં સાહેબનું ચોઈસ કર્યું. વેરી ગુડ મહેશભાઈ. હરે કૃષ્ણભાઈ. અને મારે સાહેબ બધું ઇન્સ્યોરન્સમાં થઈ ગયું. યસ, ઇન્સ્યોરન્સ એમનું મેડિક્લેમમાં જ હતું અને કેશલેસમાં એમને એક રૂપિયો ખર્ચવો નથી પડેલો. મારે સાવ ફ્રી ઓફ થઈ ગયું, યુનાઇટેડ ઇન્ડિયાનો હતો મારો ઇન્સ્યોરન્સ એટલે મારે બધું ફ્રી ઓફ થઈ ગયું. હરે કૃષ્ણભાઈ. યસ બોલો, વજન કેટલું હતું આપણું પેલા? અહીંયાથી લોટ સે થી એન્ટર થાય ને ચોપાટીએ, તો ચોપાટીએ પહોંચતા પહોંચતા રાજમહેલ લગી 2 પૂરા ખાઈને માંડ પહોંચતો. અત્યારે 4-5 ચક્કર હસીને લાગી જાય અને સાયકલિંગ પણ ચાલુ છે. અત્યારે સાયકલિંગ પણ કરું છું અને ઘણી આનંદ આવે છે અને ખરેખર આ બધા ઇસ્યુ સોલ્વ થઈ જાય તો બહુ મજા આવે. કેટલું? 100 કિલો આસપાસ છે સાહેબ.
ઓકે સરસ. કેવી ગાન આવે છે હવે? ના ખરેખર મજા આવે છે, એવો કઈ ઇશ્યુ નથી થતો. મેઇનલી વસ્તુ એવી છે કે જે વિચારતા હતા એ બધું વસ્તુ હવે કરી શકીએ છે, વાંધો નથી આવતો. કેટલું ખાઈ શકો છો તમે? ખાવામાં થોડુંક વાંધો નથી આવતો, પણ પાણીપુરી માં એન્જોય કરીએ છીએ. ખાવા તો જોયે ને સાહેબ. અને એમનું પણ ઇન્સ્યોરન્સ ની અંદર કવર થઈ ગયેલું હતું, કેશલેસ ની અંદર. હા, HDFC અર્ગો માં હતું મારું અને ઇઝીલી થઈ ગયું હતું સાહેબ, કઈ ઇશ્યુ નથી. મેં લગભગ તમે જ કરાવી દીધું હતું, ક્યાંય બીજે નતું જવું પડ્યું. વેરી ગુડ હરે કૃષ્ણભાઈ. નવીનભાઈ, નવીનભાઈ ના 6 મહિના થયા છે, 6 મહિનામાં 35-36 કિલો વજન ઘટ્યું. 9 મહિના થયા, 9 મહિના થયા. મારું 10 છે, આ ભાઈનું 15 છે, લાલાભાઈનું કહ્યું તો. આપણે આમાં કોઈ જાતની બીક લાગતી નથી સાહેબ. શું તકલીફો શું શું હતી તમને પહેલાં? તકલીફો સાહેબ મારા શરીરમાં ઘણી. મારી તમારી પાસે 12મી સર્જરી હતી ટોટલ અત્યાર સુધીમાં. 11 સર્જરી પહેલાં કરી, 12મી સર્જરી. પણ ત્યાં સુધી હાલવામાં મને બહુ પ્રોબ્લમ હતી. ચાલી શકું છું, મારે તો ગાદી મળતા હિસાબે આખી તોટી શરીરની નસો સુકાઈ ગઈ છે. છતાં તે હાલી ચાલી શકું છું, સ્કૂટર ચલાવું છું, દુકાને કામ કરું છું, બધું કરી શકું છું. કોઈ જાત નિયમ તકલીફ ના કરાવ્યા પછી ઘણું જ મને રાહત થઈ ગઈ છે. સરસ, કેવો આનંદ આવે છે. બહુ આનંદ આવે છે. ખાવા પીવામાં કંઈ વાંધો, બધું ખાઈ શકીએ છીએ. ક્યારેક તમે કહો એમ છે 400 પીને કાદર, બીજાના બે બટકા જ લે છે, જાજુ નથી લેતા. ક્યારે મન થાય તો 15 દિવસ મહિને દિવસે એક વાર 2-4 પાણીપુરી ખાઈ શકીએ છીએ. બાકી આમ રનિંગમાં 2 રોટલી જ ખાવાની ડેલી, 2 એટલે 2 જ રોટલી ખાવાની, 3જી નહીં ખાવાની. દાળ ભાત ખાવા તો રોટલી નહીં ખાવાની, વાટકીમાં થોડાક દાળ ભાત લઈને ખાઈ લેવાના. સવારે નાસ્તામાં સલાડ છે કાચે એવું તેવું ખાઈ લેવાનું. હવે કંઈ વાંધો નથી, સ્ટાર્ટિંગમાં બધું સલાડ ને સૂપ ને જે રીતે આપણે ડાયટ પ્લાન એ પ્રમાણે ખાતા હતા, હવે રોટલીને હું ખાઈ શકીએ છીએ. વાંધો નથી, ખીચડી ખાવી તો રાત્રે ખીચડી ખાઈ શકીએ છીએ. સરસ, વેરી ગુડ. વિધાતાબેન, તમારો અનુભવ શેર કરો. વિધાતાબેન પોરબંદરના છે અને એવા એક પેશન્ટ છે જેનું એક્ઝામ્પલ ઉદાહરણ બીજા બધા પેશન્ટ્સને આપું છું વર્કઆઉટ માટે. કારણ કે એ જેટલું વર્કઆઉટ કરે છે, જિમમાં જાય છે, રેગ્યુલરલી કસરત કરે છે, એટલે ખૂબ જ બહુ જ સરસ મોટિવેશન છે બીજા લોકો માટે. 4 વર્ષ થયા મારી સર્જરીને. 2 કિલો વજન જ્યારે વધ્યું ને મારું, તે દિવસથી મેં રોટલી બંધ કરી દીધી અને જરૂરી નથી લાગતી કે મને રોટલી વગર મને કંઈ ફીલ થાય. 8-9 મહિના થઈ ગયા મેં રોટલી નથી ખાધી. હા, રોટલો ખાઉં, ઓટ્સની રોટલી ખાઉં છું, પણ એ સર જે કહે છે ને એમાંથી થોડા આપણે આમ થઈ જશું ને તો એ થશે. બાકી વર્કઆઉટ ને મારું રેગ્યુલર હતું અને હજી એ છે. વેઇટ ટ્રેનિંગ કરું છું હું, એકસાથે 27-28 કિલો 30 કિલો સુધી ડેડલિફ્ટમાં ને કરી લઉં છું. પ્રોબ્લેમ કંઈ જ નથી આવતો. કેટલું વેઇટ હતું તમારું? 90 કેજી. અને અત્યારના? 65-66. મજા આવે છે હવે? બહુ જ મજા આવે. સરસ, વેરી ગુડ. ભેણીબેન જણાવો, 150 કિલો વજન હતું ભેણીબેનનું? મારું 150 કિલો વજન હતો. તો મને એમ થતું કે મારે ઊભું થઈને કઈ વસ્તુ લેવી કઈ વસ્તુ ન લેવી, મને કઈ ઈચ્છા ન થતી લેવાની. હવે મને એમ થાય કે ગમે એ વસ્તુ લેવાની મજા આવે. અને જમવાનું એમ થાય કે આપણે કંઈ, મને 250 ગ્રામ મરચાં આપે, સરને આપે, એ જમી લેતી. ને અટાણે મને એમ થાય કે મારે કંઈ જમવું જ નથી, તો સલાડ જ ખાવાનું. 7 મહિના થયા છે ભેણીબેનને અને 7 મહિનાની અંદર 50 કિલો વજન એમનું ઘટી ગયું છે. 100 કિલો વજન છે, એટલે ખૂબ જ સરસ. ભેણીબેન જીવન મજા આવે એમ કે એમને પણ ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ બધી જ દવાઓ ચાલતી હતી. સુવાસેવ સર તો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર બધી અત્યારના એમની બધી જ દવાઓ પણ આપણે થાઇરોઇડ હા બંધ કરાવી દીધી છે. બધી જ દવા એટલા શહેરમાં દવાખાના છે, બધા દવાખાના ફરી વેરા કે દવાખાનું. મેં ભાઈ જાણીને પ્રસંગ કરાવ્યું કે મારે વિકાન સાહેબ ભારે જવું ને ત્યાં અમે ગયા ને રિઝલ્ટ મેળવ્યા. સર નમસ્તે, માય સેલ્ફ મનીષા વાળા. એન્ડ સર, અત્યારે જે તમારું આ સેમિનાર છે એમાં હું જોઈ શકું છું, આમાંથી લગભગ મોસ્ટ ઓફ વ્યક્તિ જે છે એમને હું ઓળખું છું, લાઈક વિધાતા મેડમ છે, લાલાભાઈ છે, ઘણા બધાને ઓળખું છું. તો સર, મેં એમને જોયેલા હતા ને ત્યારે એ લોકો હેલ્ધી ન કહેવાય પણ ઓવર હેલ્ધી હતા. લાઈક
મને અત્યારે એમ સમજાતું નથી કે અત્યારે એમને જોઉં છું જે પરિસ્થિતિમાં એ તો ન જ હતી, એનાથી 4-5 ગણી હતી કે જેને મોટાપા કહી શકાય. તો સાહેબ, તમે આ સોલ્યુશન જે આ લોકોનું કરેલું છે તો થોડી એવા લોકોને હિટ આપો કે જેમને જરૂર છે અત્યારે ખરેખર આ વસ્તુની. ડેફિનેટલી, તમે જેમ કીધું કે ઓવર હેલ્ધી છે, પણ એ તમારી ભાષાની અંદર તમે ઓવર હેલ્ધી કીધી, મારી ભાષાની અંદર હું એને મેદસ્વીતા ઓબેસિટી કહીશ, જે એક પ્રકારની બીમારી જ છે. અને એ બીમારીની જાગૃતતા જ્યાં સુધી લોકોમાં નહીં આવે ત્યાં સુધી એનો ઇલાજ છે એ લોકો સુધી સમજશે નહીં. એટલે ડેફિનેટલી આ સૌથી પહેલાં લોકોને સમજવાની જરૂર છે કે વજન વધારે મેદસ્વીતા એક પ્રકારની બીમારી છે. અને ડેફિનેટલી હવે બેરિયાટ્રિક સર્જરી આપણે જે કરીએ છીએ, વજન ઘટાડવા માટેનું જે ઓપરેશન છે, એનાથીને ઘણું બધું લોકોનું જીવન બદલી જતું હોય છે, વજન ઘટી જતું હોય છે. વજનની સાથે સાથે અમુક પ્રકારની બીમારીઓ જેમ કે આમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ બધું, એ બધી દવાઓ એમની બંધ થઈ ગઈ અને એક જે જીવન જીવવાનો આનંદ આવે છે એ વધારે સરસ થઈ જતો હોય છે. અને એક પ્રકારની સેફટી છે. યસ, ડેફિનેટલી ડેફિનેટલી હવે જે જેમ જેમ ટેકનોલોજી વધતી જાય છે, આધુનિક ટેકનોલોજી આવી ગઈ છે, એટલે જે આ સર્જરીની સેફટી છે એ પણ ઘણી બધી વધી જઈ છે. એટલે એમાં કોઈ જ પ્રકારનું કંઈ બીવા જેવું નથી. 2 દિવસનું ખાલી એ કામ છે. 2 દિવસ તમે આવો હોસ્પિટલમાં, સર્જરી થાય, 6 કલાકમાં ચાલતા થઈ જાઓ, 2 દિવસમાં રજા થઈ જાય છે અને તમારું જીવન બદલવાનું ત્યાંથી સ્ટાર્ટ થઈ જતું હોય. અને સર્જરી છે પણ એક પોઝિટિવ સર્જરી છે, જિંદગીને પાછી એક સ્ટાર્ટ કરવાની સર્જરી છે. કેમ કે ઘણું એવું જોવા મળે છે કે પોતાની જાડાઈને લીધે લોકો હવે બધું મૂકી જ દે છે કે મારે કાંઈ નથી કરવું, ઇવન જિંદગીથી હતાશ થઈને એમ કહી દે છે કે હવે જીવવું પણ નથી. યસ, ડેફિનેટલી આમાં હું બધા લોકોને એ જ સમજાવતો છું કે જે લોકો નાના વર્ગના છે, જે 18-19-20 વર્ષ ના છે, તો હજી એમનું એક જીવન ચાલુ થઈ રહ્યું છે. એટલે એ લોકોને, ઘણા લોકોને મેટ્રિમોનિયલ ઇશ્યુઝ પણ થતા હોય છે, લગ્ન નથી થતા, એ ઇશ્યુઝ હોય છે, તો એ લોકોને એ ઇશ્યુઝ સોલ્વ થઈ જતા હોય છે. જે મિડલ એજ ગ્રુપ છે, તો એ લોકોને અમુક વજનના કારણે ડાયાબિટીસ, બીપી આવી ગયું છે, હલવા ચાલવામાં તકલીફ થઈ જતી હોય છે, ક્યાંક ફરવા જવું છે તો નથી જઈ શકતા, એ પ્રશ્ન એમના સોલ્વ થઈ જતા હોય છે. અને જે એલ્ડરલી ગ્રુપ છે, તો એ લોકો માટે હું એક જ વસ્તુ એમને કહેતો હોઉં છું કે ભાઈ, ત્યાં તમે જ્યાં સુધી જીવો ત્યાં સુધી એટલીસ્ટ તમે સારું જીવન જીવી શકો. અમારે એવા પણ પેશન્ટ છે જે 60-65 વર્ષે સાવ ખાટલા ઉપર આવી ગયા છે, બાથરૂમ સુધી જવું તો પણ 2 માણસ એમને હાથ પકડીને લઈ જાય તો જઈ શકે છે. એટલે આપણે એવું જીવન નથી જોતું, આપણે એક સારું જીવન જોઈએ છે. જ્યાં સુધી જીવો ત્યાં સુધી કોઈ પણ પ્રકારની વજનના કારણે શારીરિક તકલીફો ન થાય, કોઈ પણ પ્રકારના મેડિકલ પ્રોબ્લેમ્સ ન આવે અને તમને જીવવાની આનંદ આવે અને હતાશા વગરનું જીવન. યસ, ડેફિનેટલી ડેફિનેટલી. સો ફ્રેન્ડ્સ, આજે તમારા માટે અહીંયા જે છે આજની આપણી યુટ્યુબ ચેનલમાં જે ખાસ કરીને વિડીયો આવે છે, તો સરનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અહીંયાથી તમે જોઈ શકો છો આટલા બધા જે આ લોકો છે અહીંયા બધાને એની ઇફેક્ટ જે છે મળેલી છે અને 100% મળેલી છે કોઈ પણ સાઇડ ઇફેક્ટ વગર. તો તમે, હું એક કોરિયોગ્રાફર છું, બધા મને ઓળખો છો, પણ છતાં એક કહીશ વસ્તુ કે જીવનમાં હતાશ થવાની જરૂર નથી. અને તમારા માટે બેસ્ટ છે કે તમે લોકો એકવાર સરને જરૂર મળજો. કેમ કે એવું નથી કે ઓપરેશન એક સોલ્યુશન છે. સર પાસે એટલી બધી હિટ છે કે વિધાઉટ ઓપરેશન, અગર તમને ઓપરેશનની જરૂરત નથી તો પણ તમને હિટ આપશે કે તમે એનાથી તમારું વેઇટ જે છે એ રિડ્યુસ કરી શકો. અને જો ઓપરેશનની જરૂર છે તો સર તમને ડેફિનેટલી તમારા માટે જે પરફેક્ટ છે એ જ આપશે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીશું આપણા નેક્સ્ટ વ્લોગમાં. થેન્ક યુ વેરી મચ. જય શ્રી કૃષ્ણ.